પડાલો ઉભા તું પડી જારે દો ના બતા મારી મરા ચાલ લે દોર તું લે કોણ અનકા તું સ કોણ પેલા એમ કોને લે? કે અનકા કોણ લઈ લે હા અનકા પકડ ચક્કુ પકડજે અમાર ગટુ કાકાને બોલાય તો એ કારડોન ચક્કુ પકડ મારો અનકા ગાલ દો અનકા આગા ગાડુ મને ઓળખતો ચાલ, આ ગાડુ કાકા અનકા ગાડુ કાકા ચક્કુ લાને કે ગાલ દે હમણા ગાડુ કાકા ચંગાટ આવો ક્યાં પૈસા ના આવે પૈસા તું નહીં ના ભાઈ ગમો ખાતો હોય નહીં હોય ગમુ દે કાઢી ના પૈસા અંતાલ પાવ અંતાલ પૈસા અંતાલ પકડ પૈસા લે ઈ કાકા એટલે પૈસા માર ભાડું હો ભાડું લેવા ચાંદીઓ ઓય ભાડું લેવા હે નેકટ અમને હે કે તે ખાવાના જો પાવો આખો તમો તો ખાલી પાડું રાખો. માર ઘટુ કાકાને બોલાઈને આવો હાકા એક ઈટ બુડા મને મરી જવાનું હેડો દાદા પેલા જે પકડી તું લાગે એ આ તમને યાર હારું ના લાગ્યું હું નાખી લાવ ભાઈ યાર એ ભાઈનો ફોન આવ્યો આપણા કોણ લાગ તા જોડે રાખે ચાલે સાયકલ હવે સ્કોર્પિયો લાવડી મારા થોડું આટલું ડૂંટીનું કે કાઢવાનું હાઉ સ્કોર્પિયો ના ફોન નહીં લાવો ઓને કોઈ હેલો હા આવો ખાઈને બેન આવું ચમ રોવા છોકરા કાકા પેલા કોક ધોતિયા ડોહો હતો તે ફોન ને ચેન ને બધું લઈ ગયો હું કે હા સાહેબ ચોકાનો? જોઈ રહ્યો ઉભો એ ભાઈનું હતું બટુકજી હા હું પોલીસ વાળો ઉભો હું અમારા જે પીઆઈ છે ને એમને ફોન કરું હેલો હા આપ ભાઈ એવું કે જે પેલું રેલવે વાળું નારું હે ને હા હા એટલા પેલા એક છોકરો કે હોનાની ચેન ને મોબાઈલ પડાવી નાખ્યો ને કોક બટુકજી ડોન કે ના હોય હા ઓહો બટુકજી ડોન પર તો યાર 3-4 કેસ આવી ગયેલા હા નોમ બોમ તો હભરાય ને એમનું હોય ઓહો હા યાર નામ તો એમના 3-4 કેસ આવેલા એમના ઉપર તો તે હાલે મને હું નેરિયામાં જતો હતો ને ખાવા હા તે છોકરો રોતો આવે તે હા તે છોકરાને પૂછો ફટોફટ છોકરો હતો છોકરો હતો હા તે છોકરાને પૂછો કે ફટોફટ ચી બાજુ માર્યો ડોન તે સાઈડ જીવે છે બકા આ સાઈડ ને એરિયામાં આ સાઈડ કઈ બાજુ હા હારું તમે આ પેલું નારું હોય ને રેલવે નું ઓહો ઓહો એટલે થોડા અંદર આવો નેરિયામાં હા હા હું આવું હેડો હાલ જોન બોલો હેલો ઓમ જીયા ચાલ ઓની ચેન લઈ લીધી ત્યાંના મોબાઈલ લઈ આ છોકરા પૂછો ચમ રોવા બકા પેલા બટુ કાકા મને મારે હું આઈને આ જતું તું કેટલા આવ્યો? બધું પર લાગ્યું આ તો બટકાના બટકા કાઢી નાખો ચોકન આવ્યો કહેજો આની હરિયા બધું દેખજો એની રાડ બહુ વધી ગઈ હવે જેલમાં 3-4 કેસ આયા ને અમે બહુ કેસ આવી ગયા એને પકડવો તો હતો જ મારે હવે જેલમાં પૂરવાનું તો એના ચોટે ને બોટે ભાગી જ નાખ્યા બટકાના હાકું તો બટકું કરી નાખો અરે અરે બાય અરે દારૂ બધાનું લાર આવી રહ્યા તમારે એક જ જોઈ આવે ચમ પાવ આવ્યો આ લેવાનો ડોન ના અમે પીઆઈ છીએ કોણ છું પીઆઈ આ કાકા મોટો પીઆઈ પીઆઈ સુકાન ડક્કા જતો ને ગાય ઓ મારો કોલે પકડ એ ટોલિયા એને રાખો ખબર ને કાકા આયો અમે તારા બહુ 3-4 કેસ આવી તારા બચકા ખબર નહીં પડતી આ ચશ્માન બસમાં મફતના પહેરવાન ત્યાંનું બેનો બધાને પહેરી હેડ ધ્યાનમાં લઈ લો ચેન કાઢ પેલા બે છોકરાને ચેન આલ દે
ખબર નહીં પડતી હો રૂપિયા બધા આપી દો તમે મને છોડ દો બરોબર ના 3 લાખ રિશ્વત આલો કાકા કાકા રિશ્વત આલો 3 લાખ રૂપિયા આલે રિશ્વત આલે તું. પોલીસ ને રિશ્વત આલે ને. ચેન લઈ લો પોલીસને રિશ્વત આલે ને. તું જા બસ અરે કાકા. બાઈક ચલા દો હા, આ ચેન ખાવા દે ચેન લઈ લો ચશ્મા ને ચશ્મા. ચેન મારી સાહેબ હા હા તારી આલો. સાહેબ ચેન મારે ઓમ હેડ ઓમ હેડ સાહેબ માં ફોને લઈ ચેન ને ચશ્મા કાઢ હેડ પણ મફત ના પહેરવા. પકડજો. માં ફોન લઈ લીધો સાહેબ કાકા આ બધાને ચેરા ભૂલવાન નહીં બધાને મારવાના ઓ તારી હેરા કાઢ. માર. હેરા. હેડ જેલમાં હેડ. કાર્ડોન રંગ જોમે કે જંગ જવાબ જો આપણે બેની એન્ટ્રી થાય ને તો બાકી મેટલ છે હા મારું જીજે ટુ વિસનગર હા જીજે તું